Hello students, today I am going to teach you assignment of second semester examination 2021 and subject है गुजराती। मैंने आपको हिंदी की वीडियो दे चुकी हूँ, वीडियो जो भी गई है उसमें से आपको लर्न करना है, प्रिपेयर करना है एग्जामिनेशन के लिए। अब हम आते हैं गुजराती पर, आते हैं गुजराती सिलेबस जो यहाँ दिया है, पाठ और काव्य भी है, 8 थी 15, पूरक वाचन 7 थे, काव्य पाठ 1 थी 4। तो पूरक वचन छे एमा, काव्य पाठ 1 थी 4 मत सुधी असाइनमेंट में आपेलू छे। एमाथी पेपर आवशे, प्रश्न 1 अ छे, नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधीने लखो। हवा पाठ 8 मांथी लीधु छे, आमा छे नंबर 1 छे, अशोक भाई कई सोसाइटी मां रहे छे? अशोक भाई छे कई सोसाइटी मां रहे छे? आ छे संगीता, बा छे मित्र मिलन, अने का छे अंबिका। तो एनो साचो जो विकल्प छे अंबिका। अपने लखीसु नंबर 1 मां अशोक भाई अंबिका सोसायटी मां रहे छे। अपनो खरु जो आंसर छे शू छे, कयो छे अंबिका, का अंबिका। बीजा नंबर नो प्रश्न छे, रेशमाना गाम नु नाम शू छे? रेशमाना गाम नु नाम शू छे? आमा लख्यु छे करमपुर, बामा छे धरमपुर, अने कामा छे रतनपुर। अपना साचो उत्तर छे करमपुर। शू छे करमपुर? रेशमाना गाम नु नाम करमपुर छे। पाठ 10 छे, मां पहेलो प्रश्न छे, छठो मूरख नो सरदार कोण हतो? छठो मूरख नो सरदार कोण हतो? आ अकबर, बा बीरबल, अने क दरबारी। आ अकबर, बा बीरबल, अने क दरबारी। तो आपणे लखीशु छठो मूरख नो सरदार अकबर पोते हता। तो आपणे लखीशु छठो मूरख नो सरदार अकबर हतो। बीजो नंबर नो प्रश्न छे, घोड़े सवारे घास नो भारो क्यां राख्यो हतो? घोड़े सवारे घास नो भारो क्यां राख्यो हतो? आ माथा ऊपर, बा बगल मा, का घोड़ा नी पीठ पर। अपनो साचो उत्तर छे आ माथा ऊपर। तो घोड़े सवारे घास नो भारो माथा ऊपर राख्यो हतो। पाठ 11, 1 नंबर छे ऊंट विषे फकीरे जे वर्णन कर्युं ते तेनी कई शक्ति नु परिणाम हतुं? आ जादुई शक्ति, बा अवलोकन शक्ति, का मंत्र विद्या। अपनो साचो उत्तर छे अवलोकन शक्ति। ऊंट विषे फकीरे जे वर्णन कर्युं ते अवलोकन शक्ति नु परिणाम हतुं। बीजो प्रश्न छे, ऊंटनी कई आंख फूटेली हती? ऊंटनी कई आंख फूटेली हती? अ जमणी, ब डाबी, अने क मां एके नहीं। तो आपणो साचो उत्तर छे जमणी। तो ऊंटनी जमणी आंख फूटेली हती। आविए पाठ 12 ऊपर आविए। 1 नंबर छे, हनुमान जी आकाश मा उड़ी शकता हता कारण के? आ तेमनु शरीर खूब हलकु हतु, बा तेमना मा मंत्रुनु बळ हतु, का तेवो वायुपुत्र हता। तो प्रश्न साचो उत्तर छे का तेवो वायुपुत्र हता। हनुमानजी आकाशमां उड़ी शकता हता कारण के ते वायु तेवो सु हता वायुपुत्र हता।
બીજો નંબર નો છે માં ભુવનેશ્વરી નરેન્દ્ર ને કોના વિશે વાતો કરી રહી હતી માં ભુવનેશ્વરી નરેન્દ્ર ને કોના વિશે વાત કરી રહી હતી આ ભીમ વિશે બા હનુમાન વિશે ક કૃષ્ણ વિશે આપણો સાચો ઉત્તર છે હનુમાન વિશે માં ભુવનેશ્વરી નરેન્દ્ર ને હનુમાન વિશે વાતો કરી રહી હતી પાઠ 13 નંબર 1 છે પંખીઓએ છોડને પાણી કેવી રીતે પાયું પંખીઓએ છોડને પાણી કેવી રીતે પાયું આ પાકમાં પાણી લાવીને બા વાદળી વસાવીને અને કાચે છાંચમાં પાણી લાવીને આપણો સાચો ઉત્તર છે છાંચમાં પાણી લાવીને પર લખીશું પંખીઓએ છોડને પાણી કેવી રીતે આપ્યું છાંચમાં પાણી લાવીને પાયું બીજા નંબરનો પ્રશ્ન છોડના પાંદડા કોણ ખાઈ ગયું છોડના પાંદડા કોણ ખાઈ ગયું આ બકરી બ ગાય અને ક ભેંસ આપણે સાચો ઉત્તર છે બકરી છોડના પાંદડા બકરી ખાઈ ગઈ આવીએ પાઠ 15 ઉપર આવીએ હરિ અને અર્જણ કયા ગામના હતા હરી પેલો નંબરનો પ્રશ્ન છે હરિ અને અર્જણ કયા ગામના હતા આ સુખપુર પ માધાપુર ક રતનપુર સાચો ઉત્તર છે શું છે સુખપુર તો હરિ અને અર્જણ સુખપુર ગામના હતા બીજો નંબરનો પ્રશ્ન કટોકટીની પડે હરિ અને અર્જણે કયું હિંમત ભર્યું કામ કર્યું બીજો પ્રશ્ન કટોકટીની પડે હરિ અને અર્જણે કયું હિંમત ભર્યું કામ કર્યું આ બંદૂકની ગોળી છોડી બા છરીનો ઘા કર્યો કા સૂચે હાકો કરતા હોય એમ એક સાથે અવાજ કર્યો આપણે સાચો ઉત્તર છે હાકો કરતા હોય એમ એક સાથે અવાજ કર્યો હવે આવીએ પૂરક વચનમાં પાઠ નંબર 2 ઉપર એક નંબર છે કસ્તુરબાનો જન્મ ક્યાં થયો હતો કસ્તુરબાનો જન્મ ક્યાં થયો હતો આ રાજકોટમાં બા પોરબંદરમાં અને ક છે ભાવનગરમાં તો કસ્તુરબાનો જન્મ ક્યાં થયો હતો તો આપણે લખીશું પોરબંદરમાં બે સત્યાગ્રહ આશ્રમ આજે કયા નામે ઓળખાય છે સત્યાગ્રહ આશ્રમ આજે સત્યાગ્રહ આશ્રમ આજે કયા નામે ઓળખાય છે આ હરિજન આશ્રમ બ સાબરમતી આશ્રમ બ દાંડી આશ્રમ તો સાચો ઉત્તર છે સાબરમતી આશ્રમ નંબર 3 કસ્તુરબા સ્વભાવે કેવા હતા કસ્તુરબા સ્વભાવે કેવા હતા અ ટેકીલા બા ધર્મપરાયણ અને ક છે ટેકીલા અને ધર્મપરાયણ સાચો ઉત્તર છે ક ટેકીલા અને ધર્મપરાયણ પૂરક વચનનો પાઠ 3 એક નંબર પ્રશ્ન એક છે નંદન કેમ કઈ જ કરી શકતો નથી નંદન છે કેમ કઈ જ કરી શકતો નથી આ તે આળસુ છે તેથી બા તે મોડો ઉઠે છે તેથી કા તે થાકી જાય છે તેથી
આપણો સાચો ઉત્તર છે તે મોડો ઉઠે છે તેથી. નંદન કઈ જ કામ કરી શકતો નથી કારણ કે તે મોડો ઉઠે છે. બીજા નંબરનો પ્રશ્ન, નંદન વહેલો ઉઠી ફરવા જવા લાગ્યો તેથી શું થયું? બીજા નંબરનો પ્રશ્ન, નંદન વહેલો ઉઠી ફરવા જવા લાગ્યો તેથી શું થયું? આ તેના મામા ખુશ થયા, બા તે ત્રીજા નંબરે પાસ થયો, કા તેને શરદી રહેવા લાગી. આપણો સાચો ઉત્તર છે બ, તે ત્રીજા નંબરે પાસ થયો. તો નંદન વહેલો ઉઠી ફરવા જવા લાગ્યો તેથી તે ત્રીજા નંબરે પાસ થયો. પૂરક વાચન પાઠ ચોથો. એક નંબરનું, જીવરાજ કોને પોતાના સંતાન સમજવા લાગ્યો હતો? જીવરાજ કોને પોતાના સંતાન સમજવા લાગ્યો હતો? આ પોતાના પાડોશીના સંતાનને, બા પોતાના ઢોર ઢાકરને, કા પોતાની બહેનના સંતાનને. આપણો સાચો ઉત્તર છે બ, પોતાના ઢોર ઢાકરને. શું છે? જીવરાજ પોતાના સંતાન સમજવા લાગ્યો હતો. બીજા નંબરનો પ્રશ્ન, જીવરાજની વાડીમાં અંધારામાં એરંડાના પાન તોડવા કોણ આવ્યું હતું? બીજા નંબરનો પ્રશ્ન, જીવરાજની વાડીમાં અંધારામાં એરંડાના પાન તોડવા કોણ આવ્યું હતું? આ વેલજી, બા શ્યામજી, કા નાનજી. તો સાચો ઉત્તર છે વેલજી. તો જીવરાજની વાડીમાં અંધારામાં એરંડાના પાન તોડવા વેલજી આવ્યું હતું. પ્રશ્ન બીજો આ છે. પ્રશ્ન બે, આ નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. અભિનવ છે. પ્રશ્ન વન છે, આભલાની ચૂંદડી શાનાથી મઢેલી છે? આભલાની ચૂંદડી શાનાથી મઢેલી છે? આ કુંપળોથી, બા નવલખ તારલાથી, કા ચકચકતી કીકીઓથી. સાચો જો વિકલ્પ છે છે નવલખ તારલાથી. આભલાની ચૂંદડી નવલખ તારલાથી મઢેલી છે. પ્રશ્ન બે, બકરી અને ડોસીની ઝૂંપડી ક્યાં જોવા મળે છે? બકરી અને ડોસીની ઝૂંપડી ક્યાં જોવા મળે છે? આ આભમાં, બા બિલાડીની આંખમાં, કા ચાંદાની થાળીમાં. સાચો વિકલ્પ છે કા ચાંદાની થાળીમાં. બકરી અને ડોસીની ઝૂંપડી ચાંદાની થાળીમાં જોવા મળે છે. કાવ્ય ચૌદ છે. એક નંબર છે, બાળક પ્રશ્ન એક છે, બાળક બચુડા સાથે કઈ રમત રમવા ઈચ્છે છે? બાળક બચુડા સાથે કઈ રમત રમવા ઈચ્છે છે? આ સૈનિકની, બા ગેંડી દળાની, ને કા છે પકડ દાવની. સાચો વિકલ્પ છે સૈનિકની. બાળક બચુડા સાથે સૈનિકની રમત રમવા ઈચ્છે છે. નંબર બે છે, પ્રશ્ન બે, બાળકો કોને નમવાની વાત કરે છે? આ માતા પિતાને, બા મૂર્તિને, કા અફસર સાહેબને. આપણો સાચો વિકલ્પ છે કા અફસર સાહેબને. ત્રણ નંબરનો પ્રશ્ન છે, કાગળિયામાં વીંટાળીને હું આ બાપુજીની ટોપી લઈ આવું?
बा घरमाथी सोटी लई आऊं का बाना चश्मा लई आऊं। अपनो साचो विकल्प क्या छे बाना चश्मा लई आऊं। कागड़िया मां मीटाड़ी ने हूं बाना चश्मा लई आऊं। पूरक पांच पूरक वाचन छे काव्य एक छे। एक नंबर छे प्रश्न एक भणवाना समय कवि ने कोण बोलावे छे आ एक नानू तळाव बा जंगलनी केड़ी क झाड़नी डाळीओ। अपना साचो विकल्प छे एक नानू तळाव। भणवाना समय एक नानू तळाव कवि ने बोलावे छे। भणवाना समय कवि ने एक नानू तळाव बोलावे छे। ए नंबर नो प्रश्न रोज बपोरे गामने पादर कवि ने कोण बोलावे छे। रोज बपोरे गामने पादर कवि ने कोण बोलावे छे। अपनो साचो अहीं छे त्रण विकल्प छे अ तळाव ब नदीनी भेकड़ो अने का झाड़नी डाळीओ। रोज बपोरे गामने पादर कवि ने झाड़नी डाळीओ बोलावे छे। प्रश्न त्रण बा छे नीचेनी खाली जग्याओ पूरो। नंबर एक छे पिन कोड नंबर खाली जगह अंक नो होय छे। तो पिन कोड नंबर 6 अंक नो होय छे। केटला अंक नो होय छे 6 अंक नो होय छे। अहीं लखीशु 6। बे नंबर छे संबोधन पछीनी अलग लीटीमां वडीलो माटे विवेक वचन खाली जग्या लखी शकाय। बे नंबर में छे संबोधन पछीनी अलग लीटीमां वडीलो माटे विवेक वचन सादर प्रणाम लखी शकाय। काव्य नव छे नंबर एक आंबानी टोचे खाली जगह पहुंचतो नथी। नंबर एक मां आंबानी टोचे हाथ पहुंचतो नथी। बे नंबर छे आभनी हथेड़ी मां सूरजनी भमती भमडी छे। बे नंबर में आपसे आभनी हथेड़ी मां सूरजनी भमती भमडी छे। पाठ दस छे एक नंबर छे बीरबले कादव मां पड़ेला मणस ने तेनी खाली जग्या पकड़ी ने उभो करियो। नंबर एक छे बीरबले कादव मां पड़ेला मणस ने तेनी चोटली पकड़ी ने उभो करियो। अहीं लखीशु चोटली। बे नंबर छे बीरबले रस्ता मां फानस हेठळ एक मणस ने खाली जग्या नीमीटी शोधतो जोयो। वीरबले रस्ता मां फानस हेठळ एक मणस ने सोना नी वीटी शोधतो जोयो। अहीं लखीशु सोना। पाठ अगियार मां छे पहला नंबर नी खाली जग्या छे। एक नंबर छे फकीर खाली जग्या माथी पसार थता हता। फकीर खाली जग्या माथी पसार थता हता। अहीं लखीशु वन वगड़ा। फकीर वन वगड़ा माथी पसार थता हता। बीजा नंबर नी ब्लेंक छे खाली जग्या छे राजाए फकीरनी खाली जग्या लेवड़ावी। तो लखीशु झड़ती। तो राजाए फकीरनी झड़ती लेवड़ावी। पाठ बार छे नंबर एक छे हनुमान दादा ने खाली जग्या बहु भावे। अहीं लखीशु केळा। हनुमान दादा ने केळा बहु भावे। बीजा नंबर खाली जग्या छे नरेन्द्र तेना बन्ने मित्रों ने खाली जगह मां बेसता शीखवे छे। नंबर बी छे नरेन्द्र तेना बन्ने मित्रों ने पद्मासन मां बेसता
શીખવે છે પાઠ 15 ખાલી જગ્યા એક છે ખાલી જગ્યામાં હરિ અને અર્જુનના પૂરા કદના પૂતળા છે ખાલી જગ્યામાં હરિ અને અર્જુનના પૂરા કદના પૂતળા છે અહીંયા લખીશું સયાજી બાગ સયાજી બાગમાં હરિ અને અર્જુનના પૂરા કદના પૂતળા છે બે નંબર છે બંદૂકના અવાજ પછી સિંહ ખાલી જગ્યા થઈ ગયો બીજા નંબર છે ખાલી જગ્યા બંદૂકના અવાજ પછી સિંહ શાબ્દો થઈ ગયો પૂરક વચન આવી એક છે પૂરક વચનની નંબર એક છે આબ દૂર જ્યાં જમીનને અડતું લાગે છે તે ખાલી જગ્યા કહેવાય એક નંબર છે આબ દૂર જ્યાં જમીનને અડતું લાગે છે તે ક્ષિતિજ કહેવાય શું કહેવાય ક્ષિતિજ કહેવાય બે નંબર છે કવિને નદીઓની ખાલી જગ્યા બોલાવે છે કવિને નદીઓની ભેખડ બોલાવે છે પૂરક વાચન પાઠ 2 નંબર 1 છે કસ્તુરબા ખાલી જગ્યા ગાડીમાં આવ્યા કસ્તુરબા ટાપટી વેલી ગાડીમાં આવ્યા અહીંયા લખીશું ટાપટી વેલી કસ્તુરબા ટાપટી વેલી ગાડીમાં આવ્યા બે નંબર છે આફ્રિકાથી આવી ગાંધીજીએ ખાલી જગ્યા નદીને કાંઠે આશ્રમ સ્થાપ્યો બે નંબરની છે ખાલી જગ્યા આફ્રિકાથી આવી ગાંધીજીએ સાબરમતી નદીને કાંઠે આશ્રમ સ્થાપ્યો